विद्यार्थी मित्रों, आज अपने धोरण 10ના વાસ્તવિક સંખ્યાઓ માટેના સ્વાધ્યાય 1.1 ની થોડી ચર્ચા કરીશું. થોડો તમારે ભી પ્રયત્ન કરવાનો, હું જરા કેટલાક નમૂનાના દાખલા એમાંથી કરાવું છું. જરા ધ્યાનથી જુઓ. 1.1 ની અંદર સૌથી પહેલો જે દાખલો છે તે ગુસા શોધવાનો છે. યુક્લિડ ભાગાકારના પૂર્વ પ્રમેયનો ઉપયોગ કરીને ગુસા શોધવાનો છે. સંખ્યા 135 અને 225 ગુસા શોધો. ગુસા બે રીતે શોધી શકાય છે. તે પૈકી અહીંયા યુક્લિડ ભાગ પ્રમેયના ઉપયોગ કરીને આ પડશવાની છે. એ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર. એ શું છે? તો કે ભાજ્ય. બી શું છે? ભાજક. ક્યુ શું છે? તો કે ભાગફળ. અને આર શું છે? તો શેષ. તો આપણે જે ભાગાકાર શીખી ગયા છે તે જ ભાગાકાર પ્રકારનો અહીંયા ઉપયોગ કરવાનો છે. આપણા માટે આ એ છે, આ બી છે, અહીંયા જવાબ મળશે ક્યુ અને શેષ રહેશે આર. અહીંયા મોટી સંખ્યા કઈ છે? તો 225 એ 135થી મોટી છે. તેથી આપણે અહીંયા આગળ ભાગાકાર કહીશું 225 અને 135. આપણા માટે શું છે? બી. આપણા માટે શું છે? બી. આ શું છે? એ. તો ભાગાકાર કરો. એક આ 100, અહીંયા 12, એટલે અહીંયા રહેશે 9. ફરીથી આ જ આપણું પહેલું પદ મળ્યું, 225ને ભાગ્યા કેટલા વડે? બી વડે. 135 વડે ભાગા ભાગ પર શું મળ્યું? એક. શેષ શું રહી? 90. હવે આ જે ભાજક છે તેને હવે આપણે ભાજ્ય તરીકે લઈશું. 135 આને આપણે ભાજક તરીકે લઈશું. 90. તો 90 વડે ભાગીએ. કોને? 135ને. 90 એકા 90, 5 4. તો આપણને શું મળ્યું? ભાગાકાર 1 અને શેષ કેટલી મળી? 45. ફરતી અહીંયા 90 એ ભાજ્ય તરીકે આવશે, 45 એ ભાજ્ય તરીકે આવશે. તો આપણે 90 એ ભાજ્ય તરીકે અને 45 એ ભાજક તરીકે આવશે. 45 દુ 90 45 દુ, તો અહીંયા 45 દુ 90, શેષ 0. શેષ જ્યારે 0 રહે ત્યારે એમાં ભાજક શું છે તે જોવાનું. આ ભાજક જે છે તેને શું કહેવામાં આવે છે? ગુસા. તો આપેલી સંખ્યાઓનો ગુસા કેટલો થશે? તો કે 45 થશે. આ આપણો જવાબ છે. આપેલી સંખ્યાનો ગુસા 45 થશે. અથવા શૂન્યતર શેષ કોણ છે? તો કે 45. એના અગાઉ આને પણ તમે એનો ગુસા કહી શકો છો. તો આ રીતે બાજુમાં ભાગાકાર દર્શાવવાનો અને ધીરે ધીરે આપણે ભાજક જે પહેલો લીધો છે તેને ભાજ્ય તરીકે લેવાનો, શેષ જે મળે છે તેને આપણે ભાજ્ય તરીકે લેવાની, એમ આપણે આ દાખલાને પૂર્ણ કરી શકીએ છીએ. બીજો દાખલો છે તે તમે પ્રેક્ટિસમાં તમે જાતે કરી શકશો. હવે દાખલા નંબર 2, કોઈ અયુગ્મ પૂર્ણાંક 6q+1 અને 6q+3 અથવા તો 6q+5 સ્વરૂપનો હોય છે, જ્યાં q એ કોઈ પૂર્ણાંક છે. કોઈ અયુગ્મ પૂર્ણાંક, ધારો કે કોઈ અયુગ્મ પૂર્ણાંક એ લઈએ, તો આપણું યુક્લિડ ભાગાકારનું પૂર્વ પ્રમેય છે એ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર. તો બી અને એ એવા અનુરૂપ પૂર્ણાંકો મળે કે જેને કારણે આપણને ક્યુ અને આર ભાગફળ અને શેષ મળે છે. બરાબર. અહીંયા કયા કયા સ્વરૂપમાં મળવાનું છે? અયુગ્મ પૂર્ણાંક 6q+1
तो सिक्स क्यू प्लस वन छे એટલે આપણે 6q તો એના પરથી આપણે લોજિક માનવાનું કે 6q છે તો b = શું આવી શકે તો 6 અહીં b = 6 અને b = જો 6 હોય તો આપણે r મળી શકે r ની કિંમત કઈ હોય તો b કરતા નાની અને 0 ને 0 કરતા મોટી તેથી r ની કિંમત કઈ દેશે અહીંયા 6 મૂકી દો તો 6 કરતા નાની કઈ દેશે તો r ની કિંમતો 6 અને 6 કરતા નાની એટલે r બરાબર 1 હોઈ શકે એટલે 0 હોઈ શકે અથવા 1 2 3 4 અને 5 આ પૈકીની કોઈ પણ સંખ્યા તમે લઈ શકો છો તો આપણે સૂત્રમાં એક પછી કિંમત મૂકીએ ધારો કે પહેલા r બરાબર 0 લેતા શું થશે તો a = bq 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 + r પહેલા સૂત્ર મૂકું છું ધ્યાનથી જોજો a બરાબર 6q प्लस 0 तो a बराबर શું આવ્યું 6q 6q ને બે વડે ભાગી શકાય જે કેવી છે યુગ્મ પૂર્ણાંક નંબર 1 આવી ગયું ચાલ બીજો કરો r બરાબર 1 લેતા a ઇક્વલ ટુ bq તો bq r માં નહીં લખવા સમજાવું 6q + 1 હવે જો 6q આની અંદર 6 બેકી સંખ્યા છે બે વડે ભાગી શકાય યુગ્મ છે અને બે વડે ભાગી શકાય પણ એમાં એક ઉમેરો તો શું બનશે જે અયુગ્મ બનશે અયુગ્મ પૂર્ણાંક એ જ રીતે તમારું ત્રીજું પરિણામ મળશે એ r બરાબર શું લેવાનું 2 લેવાનું તો શું મળશે તો a બરાબર માટે a બરાબર 6q + 2 બનશે આની અંદર બે કોમન થશે 3q + 1 તેથી આ બે કી સંખ્યા નહીં તેથી આ યુગ્મ બનશે યુગ્મ પૂર્ણાંક r બરાબર 3 લો a બરાબર 6q + 3 કોમન કાઢો તો આમાંથી 3 કોમન નીકળશે 6q માં 2q + 1 રહેશે પણ 3 એ આપણા માટે યુગ્મ નથી તેથી અયુગ્મ બનશે એમ r બરાબર 4 લો r બરાબર 5 લો તો તમને મળશે 6q + 4 એમાં બે કોમન નીકળશે એટલા માટે બે કી બનશે મતલબ અયુગ્મ બનશે અને 6q + 5 જે અયુગ્મ બનશે તો અયુગ્મ સંખ્યાઓ કઈ કઈ થઈ તો આપણે જવાબ મળ્યો અયુગ્મ સંખ્યાઓ કઈ કઈ થઈ તો આ અયુગ્મ થઈ 6q + 1 અથવા બીજી કઈ થઈ અહીંયા આગળ જ્યારે તમે 1 મૂકેલા થઈ 3 મૂકેલા થઈ 6q + 3 અથવા કઈ થઈ 6q + 5 તેથી આ રીતે આ અથવા આ અથવા આ તમારી સંખ્યાઓ કેવી થઈ શકે છે અયુગ્મ પૂર્ણાંક થઈ શકે છે ટૂંકમાં તમારે સંદર્ભ ધ્યાનમાં રાખવાનો છે કે આપેલી અયુગ્મ પૂર્ણાંક મેળવવા માટે શું કર્યું 6 આપણને આપ્યું 6q + 1 એના પર જે b નક્કી કર્યો b નક્કી કર્યા પછી એના પરથી r નક્કી કર્યો અને r નક્કી કર્યા પછી જે આપણી સંખ્યાઓ છે તેમાંથી આપણે એને કિંમતો એક પછી એક મૂકી અને a = bq + r પ્રમાણે આપણે કિંમતો મૂકી અને તે પ્રમાણે કરી શકાય દાખલા નંબર 3 જો પરિઘની અંદર 32 સભ્ય વાળા એક લશ્કરની અંદર બરાબર બેન્ડ વાળા 32 છે 616 આ રીતે બીજા સભ્યો સૈનિકો ઉભા રાખ્યા છે બે સમૂહ એ રીતે પાડવાના છે સમાન તો જેથી તેની અંદર સ્તંભની અંદર સંખ્યા મહત્તમ રહે એટલે કુલ સભ્યો કેટલા છે 616 અને પરિની અંદર 32 સભ્ય સંખ્યાવાળા આ રીતે બેન્ડવાળા છે તો એ લોકોને સરખી આવા સ્તંભમાં વહેંચવાના છે મતલબ અહીંયા તમારે ગુસાઅ શોધવાનો છે શું શોધવાનું છે ગુસાઅ ગુરુત્તમ સામાન્ય અવયવ તો ગુસાઅ શોધો 616 અને 32 નો ગુસાઅ શોધવા માટે આપણે યુક્લિડ ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીએ એ તે અંકગણિતના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરીને પણ આપણે તે કરી શકીએ અહીંયા આગળ આપણે યુક્લિડ ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને કરીએ છીએ તો 616 અને 32 નો ગુસાઅ ફરીથી શું આપી દઉં
તો આપણને અહીંયા આગળ આપણને અહીંયા આગળ કીધું છે કે 616 મેમ્બર છે એ માર્ચ એની પાછળ એ પાછળ જેને 32 મેમ્બર જે છે એ પરેડની અંદર બેન્ડવાળા છે. હવે બે ગ્રુપ આ રીતે બનાવવાના છે કે જેથી બંને સાથે રહે અને દરેક કોલમની અંદર સમાન સંખ્યા થાય. તો દરેક સ્તંભની અંદર કોલમની અંદર કેટલા મેમ્બર્સ હશે, સભ્યો હશે તે તમારે શોધવાનું છે. મતલબ તમે લોજિકથી પણ કહી શકો છો કે 32 વડે આને ભાગી ના શકાય, 16 વડે બી ભાગી ના શકાય, 8 વડે ભાગી શકાય. તો દરેકની અંદર 8-8 સભ્યો આવી શકે. મતલબ ગુસાઅ શોધવાનું છે, 616 32 વડે ભાગો. તો 616 ને 32 વડે ભાગવાનું, 32 વડે એનો ભાગ ચલાવો. તો 32 વડે ભાગ ચલાવો તો કેટલો આવે છે ભાગીનો? 19. શેષ કેટલી વધશે? 8. 8 શેષને વડે કોને ભાગવાના? 32ને. 8 6 32 શું રહ્યું? 0. તો 8 શું થઈ ગયું? તો જ્યારે શૂન્ય શેષ વધે આવે છે ત્યારે ભાજક જે હોય છે તે આપણા માટે ગુસાઅ બને. તો ગુસાઅ બરાબર શું મળ્યું? 8. એનો મતલબ શું થયો? તો દરેક સ્તંભમાં જવાબ, દરેક સ્તંભમાં શું થાય? દરેક સ્તંભમાં 8 સભ્યો હશે. દાખલા નંબર 4. યુક્લિડના ભાગાકારના પૂર્વ પ્રમેયનો ઉપયોગ કરીને કહેવાનું છે કે કોઈપણ ધન પૂર્ણાંકોનો વર્ગ એ 3m અથવા 3m+1 સ્વરૂપનો હોય છે, જ્યાં m એ કોઈ પૂર્ણાંક છે. બરાબર છે. તો આપણને એમ કહેવું છે કે કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ કરીએ તો 3m હોય અથવા તો 3m+1 પ્રકારનો હોય છે. હવે આપણે પહેલેથી જાણીએ છીએ કે 3q, 3q+1, 3q+2 આ બધી કેવી સંખ્યાઓ છે? ધન પૂર્ણાંક સંખ્યાઓ છે. તો આપણે લઈએ, આપણે સ્વીકારીએ છીએ કે આપણી પાસે 3q, 3q+1, 3q+2 એ પૂર્ણાંકો છે. આ પૂર્ણાંકો છે. તમે કિંમત મૂકો એટલે ખબર પડી જાય. જો 0 મૂકો, 1 મૂકી જુઓ, 2 મૂકી જુઓ, એટલે તમને ક્રમિક પૂર્ણાંકો મળશે. આ પૂર્ણાંકોની અંદર તમને કીધું છે કે એ ધન પૂર્ણાંકો આ જો થતા હોય, આ જો ધન પૂર્ણાંકો થતા હોય તો તેની અંદર તમારે તેનો વર્ગ કરવાનો છે. તો કોઈ ધન પૂર્ણાંકોનો વર્ગ આ કેવા છે? ધન પૂર્ણાંકો છે. આનો વર્ગ કરવાનો છે. વર્ગ કરવાનો શું? કારણ કે પહેલી સંખ્યા મારા માટે છે તો હું પહેલી સંખ્યાને સમજો કે વાય કહું છું. વાય બરાબર 3q. તો વાય સ્ક્વેર બરાબર શું થશે? વાય સ્ક્વેર બરાબર 3q² બરાબર 9 9q² 9q² હવે 9q² એ આપણા માટે શું થયું? તો 9q² એટલે આપણે બીજી લખવા કઈ લખાય? તો 3 અંદર 3q² આને આપણે કોઈ પૂર્ણાંક સંખ્યા તરીકે લઈએ છીએ એટલે 3m તરીકે દર્શાવીએ છીએ, જ્યાં m બરાબર 3q² પૂર્ણાંક. કોઈ પણ સંખ્યા મૂકો અહીંયા આગળ આ પૂર્ણાંક બને છે. તે જ રીતે y બરાબર 3q+1 બીજી સંખ્યા લઈએ, 3q+1 એનો સ્ક્વેર કરો તો તમને આવડશે વર્ગ કરતા. 3q² + 2 3q 1 1 નો સ્ક્વેર તો શું થાય? 9q² + 6q + 1 આમાંથી કોમન લો 3, ક્યુ કોમન લો તો શું થશે? 3 કોમન લો, ક્યુ કોમન લો તો શું થશે? ક્યુ 3q + 2 + 1 અથવા 3 કોમન લો ખાલી તો q² અને 3 થઈ ગયા. આપણા માટે આ એમ થયું. તો આપણે કહી શકીએ 3m + 1 આપણા માટે બને 3m+1. ત્રીજું y બરાબર શું આવે? 3q +
આ ક્રમિક પૂર્ણાંકો આપણે લઈ લીધા છે, હવે હવે આપણે ધન પૂર્ણાંકો શોધવાના છે. તો આનો સ્ક્વેર કરો, સેમ આની માફક કરવાનું છે તમારે. થ્રી ક્યુ નો સ્ક્વેર ડાયરેક્ટ લખું છું, ત્રણ નો સ્ક્વેર નવ ક્યુ સ્ક્વેર પ્લસ ત્રણ દુ છ, ત્રણ દુ છ દુ બાર ક્યુ પ્લસ બે નો વર્ગ ચાર, બરાબર છે આપણા માટે. આમ હશે તો થ્રી ક્યુ પ્લસ ટુ એનો સ્ક્વેર તમારે અહીંયા મેળવવાનો છે. તો થ્રી ક્યુ પ્લસ ટુ નો સ્ક્વેર તમે મેળવશો એટલે શું મળશે તમને, તો સિક્સ ક્યુ પ્લસ સિક્સ ક્યુ પ્લસ બાર ક્યુ સ્ક્વેર, બાર ક્યુ પ્લસ થ્રી માઇનસ વન, પ્લસ થ્રી પ્લસ વન, ચારને બે ભાગ પાડ્યા ત્રણ અને ચાર, આમાંથી કોમન લઈ લો ત્રણ કોમન, તો શું થાય છે ટુ ક્યુ સ્ક્વેર પ્લસ ત્રણ ચોક બાર ક્યુ પ્લસ વન, અહીંયા રહેશે પ્લસ વન. આને એમ ધારો કોઈ પૂર્ણાંક એમ છે તો થ્રી એમ પ્લસ વન, તેથી અહીંયા પણ થ્રી એમ પ્લસ વન, અહીંયા થ્રી એમ પ્લસ વન, અહીંયા આગળ થ્રી એમ, એટલે કોઈ પણ સંખ્યા તમે લઈ લો ધન પૂર્ણાંકો થ્રી ક્યુ, થ્રી ક્યુ પ્લસ વન, થ્રી ક્યુ પ્લસ ટુ, તો આ ધન પૂર્ણાંકો જો લો તો તેનો વર્ગ કેવો મળે છે તો થ્રી એમ અથવા થ્રી એમ પ્લસ વન સ્વરૂપનો મળે છે. તો આ રીતે આપણે એને કહી શકીએ. એ જ પ્રમાણે દાખલો પાંચમો તમે જાતે પ્રેક્ટિસમાં કરજો, એમાં એવો કહે છે કોઈ ધન પૂર્ણાંકોનો ઘન કરવાનો છે, તો ઘન કેવો થાય તે સેમ, આને માટે ઘન કરવાનો, આના માટે ઘન કરવાનો, આના માટે ઘન કરવાનો, તે ઘન કરશો તો એમાંથી તમને કોમન નીકળશે પહેલામાંથી, એ પ્રમાણે ત્રણનો ત્રણ ક્યુનો ઘન એટલે ત્રણ પાંચ નવ તરી સત્યાવીસ, સત્યાવીસમાંથી નવ કોમન લીધો તો થશે થ્રી ક્યુ ક્યુ, તો આપણે કહી શકીએ એમ બરાબર એમ લઈ જવાનું, તો એની જગ્યાએ થ્રી નાઇન એમ મળશે. સેમ આમાં જેમ ત્રણ કોમન લીધું છે, આપણે ત્રણ કોમન લીધા એ પ્રમાણે પેલા દાખલામાં નવ લેવાનું. આ રીતે તમે એ તમારે જાતે કરજો, ના આવડે તો આવતા આવતે આપણે એ જોઈશું. થેન્ક યુ.